कक्षा द्वारा जसलेनी गामे उत्तमपुरा डेरी थी भागरोडिया मालोसणा रोड ने जोड़तो एप्रोच रोड नो खाता मुहूर्त करायो। 17 लाख ना खर्चे रोड बनावा माटे खाता मुहूर्त करायो। पालनपुर तालुकाना जसलेनी उत्तमपुरा गामे लोकोनी घणा समय थी लोक मांग हती के उत्तमपुरा डेरी थी भागरोडिया मालोसणा नो काचो रस्तो पाको करवामां आवे, कारण के चौमासा दरमियान खेडूतोने बहु मोटी हालाकी नो सामनो करवो पड़ी रह्यो छे, जेथी लोकोनी घणा समय थी आ रोड बनावा माटेनी मांग हती, जेना कारणे कांग्रेसना जिल्ला डेलिगेट मुमताजबेन बंगलावाला अने तालुका डेलिगेट कमुबेन हडियोलनी ग्रांटमांथी 17 लाख ना खर्चे आ रोड बनावा माटेनी मंजूरी आपेल होय, जेथी आज रोज जिल्ला कांग्रेस समिति प्रमुख दिनेशभाई गढ़वी तथा बांधकाम समितिना चेरमेन मुमताजबेन यासीनभाई बंगलावाला कलबेज अब्बास सुणसरा ईश्वरभाई सेखलिया तथा कांग्रेस पक्षना आगेवानो उत्तमपुरा गामना सरपंच तथा गाम लोको हाजर रह्या हता, जेमा खेडूतो द्वारा चालता आंदोलन विषे पण खेडूतोमां आ कायदाओ विषे माहितगार थाय ए माटे थई एक मीटिंगनो आयोजन करवामां आव्युं हतुं, जेमा खेडूतोए पण भाग लीधो हतो। रिपોર્ટર પ્રદીપ પરમાર। એકચ્યુઅલી ઘણા લોબા સમયથી અહીંયા ડેરીથી ભાગરોડિયા જતા રસ્તાને જોડતો 1 કિલોમીટર જેવો રસ્તો હતો, તો એ રસ્તા ઉપર ખેડૂતોને અને બધાને ખૂબ જ તકલીફો પડતી ચોમાસા દરમિયાન, અને લોકોની વારંવાર માગણી હતી તો 1 કિલોમીટર લોબો રોડ એ મોટી ગ્રાન્ટ હોય તો પણ તો જ શક્ય હતો। પછી અમે લોકોએ વિચાર્યું, એમાં જિલ્લા પંચાયતના ડેલિગેટ મુમતાજબેન અને તાલુકા પંચાયતના ડેલિગેટ કમુબેન એની બંનેની સ્ટેમ્પ ડ્યુટી અને નાણાંબંધની ગ્રાન્ટનું સંયુક્ત આયોજન કરી અને 17 લાખના ખર્ચે મેટલ કામ અને સીસી રોડનું કામ આખો રસ્તો બની જશે, અને આવા મોટા કામોથી એક લોકોની જરૂરિયાત સંતોષાશે એનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું। કેટલાની ગ્રાન્ટ હતી? ટોટલ 17 લાખ રૂપિયાની ગ્રાન્ટ હતી। શું પ્રોગ્રામ હતો? આજે ઉત્તમપુરા મુકામે અહીંયા એક જૂની માંગણી ગામના આગેવાનોની એક સીસી રોડ માટે હતી। જિલ્લા પંચાયતના અમારા બાંધકામ સમિતિના ચેરમેન મુમતાઝબેન તથા અમારા અહીંના તાલુકા પંચાયતના સદસ્ય કમુબા પધારસિંહજી દ્વારા આયોજન કરી અને આજે સીસી રોડની ખાતમુહૂર્તની વિધિ હતી। આજે ગામ લોકોનો આભાર માનું છું, અને સાથોસાથ એમને આ કાર્યક્રમ હતો એમાં એટલા ઉત્સાહથી અમને પણ બોલાવ્યા, અમારી ખાતરી કરી, ચા નાસ્તો કરીને બધા સાથે એક સારો એવો વાર્તાલાપ થયો। એથી વિશેષ જેમ આપ સૌ જાણો છો અને આખો દેશ જાણે છે, છેલ્લા લગભગ 2-3 મહિનાથી હજારોની સંખ્યામાં ખેડૂતો આજે કડકડતી ટાઢમાં દિલ્હીની બોર્ડર ઉપર બેઠા છે। પંજાબ હરિયાણા યુપી મધ્યપ્રદેશ ગુજરાતમાંથી પણ અનેક લોકો ગયા છે। ખેડૂતોની એક જાગૃતિ અભિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, અમારી જિલ્લા સમિતિ અને તાલુકા સમિતિ વતી અમે ચલાવી રહ્યા છીએ। 3 કાળા કાયદા જેનો આખા દેશનો ખેડૂત જગતનો તાત આજે એનો વિરોધ કરી રહ્યો છે, પણ આ અહંકારી સરકાર, એક ઢીઢ સરકાર, કોઈ પણ જાતની ભાવના, કોઈ પણ જાતની સંભાવના રાખ્યા વગર, કોઈ પણ જાતની સંવેદના રાખ્યા વગર એવા કૃત્ય કરી રહી છે। આજે અનેક લોકો ત્યાં મૃત્યુ પામ્યા છે આવી કડકડતી ટાઢમાં, ત્યારે ગુજરાતના અને આ ઉત્તમપુરા ગામના તમામ ખેડૂતોને અમે વિનંતી કરી છે કે આ કાયદાઓથી બચવા જેવું છે, આ કાયદાઓથી ખેડૂત મટી અને ખેતમજૂર થઈ જવાનો છે, અને 4 કે 5 ઉદ્યોગપતિઓ જે આ દેશમાં રાજ કરી રહ્યા છે એ લોકો જેટલા અમીર છે એનાથી 1.5 ગણા કરવાને જે સરકારનો પ્રયાસ છે એના માટેનો મારો સખ્ત શબ્દોમાં વિરોધ છે। આ રોડ ક્યાંથી ક્યાં બનવાનો છે? કેટલાની ગ્રાન્ટ ફાળવવામાં આવે? જેમ કેટલા સમયમાં પૂરો થઈ જશે?